થોડાક નીચે બસ એટલે. અને કેવા જોઈએ સ્ટેપ જોઈએ? હા, નીચે જેટલા ડેમેજ હેર છે ને એટલા જ કટ કરજો, લેન્થ ઓછી નહીં કરતા. આટલા જ. હાય, હું પ્રિયા, હું અહીં અશ્વિન 3માં રહું છું અને આમનું કામ બહુ સારું છે અને હેર કટિંગ બહુ સરસ થઈ રહ્યા છે. થેન્ક યુ.